Hello students, welcome BBSM 5, good morning boys and girls, Namaste, Sri Shivsha College of Commerce, Management, Computer Education, managed by Jain Citizen Education Society, BBSM 5 boys and girls, आज आपका subject है, Production and Operation Management. આપણે ફર્સ્ટ યુનિટ કમ્પ્લીટ કર્યું, સેકન્ડ યુનિટ પણ કમ્પ્લીટ કર્યું છે. ફર્સ્ટ યુનિટ હતું ઇન્ટ્રોડક્શન ટુ પ્રોડક્શન એન્ડ ઓપરેશન મેનેજમેન્ટ, સેકન્ડ યુનિટ હતું પ્રોસેસ સિલેક્શન, થર્ડ યુનિટ આપણે લાસ્ટમાં કરીશું, ફોર્થ યુનિટ સ્ટાર્ટ કર્યું છે. ફોર્થ યુનિટ છે ફેસિલિટી લોકેશન, એમાં આપણે પોઈન્ટ્સ જોયા છે. જોતા જઈએ, ઇન્ટ્રોડક્શન જોયું, મિનિંગ the need for site selection or plant location in the following situation જોયું, steps in the selection of plant location જોયું છે. એના પછી આપણે હવે selection of reason, એમાં આપણી પાસે બે ટાઈપ્સ પડ્યા છે, પ્રાઇમરી ફેક્ટર્સ અને સેકન્ડ ટાઈપ પડ્યો છે સેકન્ડરી ફેક્ટર્સ. પ્રાઇમરી ફેક્ટર્સમાં કયા આપ્યા છે? ફર્સ્ટ આપ્યું છે ઇઝી એક્સેસ ફોર રો મટીરિયલ, સેકન્ડ આપ્યું છે નિયર ટુ માર્કેટ અથવા કસ્ટમર, થર્ડ આપ્યું છે અવેબિલિટી ઓફ પાવર, ફોર્થ અવેબિલિટી ઓફ લેબર, ફિફ્થ ટ્રાન્સપોર્ટ ફેસિલિટી, સિક્સ અવેબિલિટી ઓફ કેપિટલ. આપણે પ્રાઇમરી ફેક્ટર ડિસ્કસ કરી લીધા છે, હવે આપણે આગળ વધીએ છીએ સેકન્ડરી ફેક્ટર્સ. સેકન્ડરી ફેક્ટર્સમાં ફર્સ્ટ આપ્યું છે નેચરલ કેલામિટિક ફેક્ટર્સ, કોને કહેવાય છે અંદર ડિસ્કસ કરીએ. સેકન્ડરી ફેક્ટર્સમાં ફર્સ્ટ નેચરલ કેલામિટિક ફેક્ટર્સ, સર્ટેન પ્રોડક્ટ નીડ સ્પેસિફિક કેલામિટિક કન્ડિશન, અમુક એવી પ્રોડક્ટ છે કે જેને કુદરતી વાતાવરણ મળવું જરૂરી છે. એને એક્ઝામ્પલ આપ્યું છે, ફોર એક્ઝામ્પલ પેપર મેન્યુફેક્ચરિંગ રિક્વાયર હ્યુમિડિટી એન્ડ લોટ્સ ઓફ વોટર. પેપર મેન્યુફેક્ચરિંગની જે ફેક્ટરી છે કે જેને રિક્વાયર હ્યુમિડિટી, હ્યુમિડિટી મીન્સ ભેજ એન્ડ લોટ્સ ઓફ વોટર. પેપર બનાવતી જે ફેક્ટરી છે કે એને વધારે પ્રમાણમાં ભેજ અને પાણીની જરૂર પડે છે. વાઇલ હ્યુમિડિટી બીકમ્સ અ પ્રોબ્લેમ એટ ધ ઇલેક્ટ્રોનિક ઇન્ડસ્ટ્રીઝ. પેપર માટે જરૂરી છે ભેજ, બટ ઇલેક્ટ્રોનિકની ઇન્ડસ્ટ્રીઝ છે કે જ્યાં હ્યુમિડિટી બીકમ્સ પ્રોબ્લેમ, ભેજ છે કે જે ઇલેક્ટ્રોનિક ઇન્ડસ્ટ્રી માટે પ્રોબ્લેમ ઊભી કરે છે. ધેરફોર ચોઈસ ઓફ લોકેશન ઓફ પ્લાન્ટ શુડ ડિપેન્ડ્સ ઓન નેચર ઓફ ધ પ્રોડક્ટ ટૂ. એટલા માટે જ્યારે તમે પ્લાન્ટને ચૂઝ કરો છો કે કઈ જગ્યાએ તમારે પ્લાન્ટનું એસ્ટાબ્લિશમેન્ટ કરવું, લોકેશન જ્યારે તમે સિલેક્ટ કરો છો ત્યારે તમારે કઈ પ્રોડક્ટનું મેન્યુફેક્ચરિંગ કરવાનું છે એનું તમારા માઇન્ડમાં કન્સેપ્ટ ક્લિયર હોવો જરૂરી છે. જો તમારે પેપર મેન્યુફેક્ચરિંગ કરવાનું હોય તો તમારે હ્યુમિડિટી એન્ડ લોટ્સ ઓફ વોટર જ્યાં અવેલેબલ હોય એ જગ્યાએ તમે પ્લાન્ટ લોકેશન કરી શકો છો. પણ જો તમારે ઇલેક્ટ્રોનિકનો ઇન્ડસ્ટ્રીઝ એસ્ટાબ્લિશમેન્ટ કરવાની હોય તો એમાં હ્યુમિડિટી છે કે જે પ્રોબ્લેમ્સ ક્રિએટ કરે છે, એટલા માટે તમે હ્યુમિડિટી જ્યાં ઓછી હોય એવી જગ્યાએ તમે ઇલેક્ટ્રોનિકની ઇન્ડસ્ટ્રીઝને એસ્ટાબ્લિશમેન્ટ કરી શકો છો. એટલા માટે સેકન્ડરી ફેક્ટર્સમાં ફર્સ્ટ આપ્યું છે નેચરલ ક્લાઇમેટિક ફેક્ટર, એને તમારે ધ્યાનમાં લેવું જરૂરી છે. સેકન્ડ આપણે ડિસ્કસ કરીશું, સેકન્ડ પોઈન્ટ આપ્યો છે પોલિટિકલ ફેક્ટર્સ, ગવર્મેન્ટ પોલિસી ઓફ એસ્ટાબ્લિશિંગ યુનિટ્સ ઇન રિમોટ એરિયા એટ્રેક્ટ અધર યુનિટ્સ ટુ ઇન ધોઝ એરિયાઝ. ગવર્મેન્ટની પોલિસીઝ હોય છે કે જે અમુક યુનિટ્સને એસ્ટાબ્લિશ કરવા માટે દૂરસ્થ વિસ્તાર હોય છે કે જેને એ પ્રોત્સાહન પૂરું પાડે છે. ગવર્મેન્ટ એવી એવી પોલિસીસ ડિક્લેર કરે છે કે જેને કારણે રિમોટ એરિયાઝ એટલે દૂરસ્થ વિસ્તાર, ખરાબ જે વિસ્તાર હોય, બેકવર્ડ એરિયા હોય કે જેને પ્રોત્સાહન પૂરું પાડવા, એના ડેવલપમેન્ટ માટે
ગવર્મેન્ટ છે કે જે સસ્તા ભાવે તમને સબસિડી પ્રોવાઈડ કરે છે. ઓલ્સો ગવર્મેન્ટ પોલિસી ઓફ ડેવલપિંગ સ્પેસિફાઈડ બેકવર્ડ એરિયા encouraging industry to establish units plant in those area in return gain benefit by getting subsidies or free land from government or certain tax benefit. દૂરસ્થ વિસ્તારો કે જ્યાં ડેવલપમેન્ટ નથી થયેલું એના ડેવલપમેન્ટ માટે એના વિકાસ માટે ગ્રોથ થઈ શકે બેકવર્ડ એરિયાનો દૂરસ્થ વિસ્તારનો એટલા માટે ગવર્મેન્ટ છે કે જે પ્રોત્સાહન પૂરું પાડે છે નવી નવી યોજના દ્વારા. નવું એસ્ટાબ્લિશમેન્ટ કરવું હોય કે નવો પ્લાન્ટ તમારે એસ્ટાબ્લિશ કરવો હોય એવા એરિયામાં જ્યારે તમારે વધારે ગવર્મેન્ટ છે કે જેમાં તમને અમુક લેન્ડ ફ્રી ઓફ કોસ્ટ આપે છે અથવા સર્ટેન ટેક્સ બેનિફિટ અમુક ટાઈપના ટેક્સ બેનિફિટ પણ આપે છે. રિટર્ન એન્ડ ગેઇન બેનિફિટ બાય ગેટિંગ સબસિડીઝ કે જેની સબસિડીઝ એને ફ્રી ઓફ કોસ્ટ આપવામાં ગવર્મેન્ટ દ્વારા આપવામાં આવે છે. સબસિડીઝ આપવામાં આવે છે, ટેક્સ બેનિફિટ આપવામાં આવે છે, એઝ વેલ એઝ ફ્રી લેન્ડ પણ આપવામાં આવે છે. અમુક એવા દૂરસ્થ વિસ્તાર હોય કે જ્યાંનું ડેવલપમેન્ટ અને ગ્રોથ કરવું ગવર્મેન્ટ માટે જરૂરી હોય છે એટલા માટે પોલિટિકલ ફેક્ટર્સ છે એ પણ એ અફેક્ટ કરતું એક ફેક્ટર છે જ્યારે તમે પ્લાન્ટ લોકેટ કરો છો ત્યારે. થર્ડ પોઈન્ટ આપ્યો છે ગવર્મેન્ટ પોલિસીસ. સ્ટેટ ગવર્મેન્ટ ઓફર્સ ગવર્મેન્ટ પોલિસીસ અથવા ગવર્મેન્ટ સબસિડીઝ. સ્ટેટ ગવર્મેન્ટ ઓફર વેરિયસ ઇન્સેન્ટિવ્સ એન્ડ ડિસઇન્સેન્ટિવ્સ ઇન ઓર્ડર ટુ એટ્રેક્ટ ઓર ડિફર સ્પેસિફિક ઇન્ડસ્ટ્રીઝ. સ્ટેટ ગવર્મેન્ટ રાજ્ય સરકાર છે કે જે ઘણા એવા ઇન્સેન્ટિવ્સ ઓફર કરે છે. ઇન્સેન્ટિવ્સ એટલે પ્રોત્સાહનો એન્ડ ડિસ ઇન્સેન્ટિવ્સ નિરાશાજનક ઇન ઓર્ડર ટુ ઓર ડિફર મીન્સ ડિફર એટલે અટકાવવું સ્પેસિફિક ઇન્ડસ્ટ્રીઝ. અમુક ઇન્ડસ્ટ્રીઝને અટકાવવા માટે ગવર્મેન્ટ સ્ટેટ ગવર્મેન્ટ દ્વારા અમુક ઓફર પ્રોવાઈડ કરવામાં આવે છે બેઝડ ઓન ધ ટાઈપ ઓફ પ્રોડક્ટ. કયા ટાઈપનો તમારો બિઝનેસ છે, કઈ પ્રોડક્ટનું તમે મેન્યુફેક્ચરિંગ કરો છો. એન્ટરપ્રિન્યોર શુડ ચૂઝ વિચ સ્ટેટ ઓફર હિમ ધ બેસ્ટ ઇન્સેન્ટિવ સચ એઝ ટેક્સ રિબેટ, ચીપ ઇલેક્ટ્રિસિટી, એક્સરસાઇઝ રિબેટ, ગ્રીન ક્રેડિટ એક્સેટ્રા. ગવર્મેન્ટ દ્વારા કેવા કેવા પ્રોત્સાહન આપવામાં આવે છે બેઝડ ઓન ધ ટાઈપ્સ. કયા ટાઈપનું તમારું પ્રોડક્ટ છે, કઈ ટાઈપની તમે પ્રોડક્ટનું મેન્યુફેક્ચરિંગ કરો છો. એન્ટરપ્રેન્યોર શુડ ચૂઝ એન્ટરપ્રેન્યોરે ચૂઝ કરવાનું છે ટેક્સ ઇન્સેન્ટિવ સચ એઝ ગવર્મેન્ટ દ્વારા પ્રોવાઈડ કરવામાં આવે છે. એમાં ફર્સ્ટ આવે છે ટેક્સ રિબેટ. ટેક્સમાં રાહત મળે છે કે ટેક્સનો રેટ ઓછો હોય છે. એન્ટરપ્રેન્યોર દ્વારા કોઈપણ નવી ઇન્ડસ્ટ્રીઝને એસ્ટાબ્લિશ કરવામાં આવે અથવા તો કોઈપણ ઓલ્ડ બિઝનેસ છે એને એને એક્સપાન્ડ કરવા માટે પણ ગવર્મેન્ટ દ્વારા ટેક્સ રિબેટ આપવામાં આવે છે. ચીપ ઇલેક્ટ્રિસિટી સસ્તા દરે ઇલેક્ટ્રિસિટી પાવર સપ્લાય કરવામાં આવે છે કે જેને કારણે પ્રોડક્શન પ્રોસેસ છે એ ઇઝીલી થઈ શકે છે. 8 to 9 hours ઇલેક્ટ્રિસિટી કન્ટિન્યુઅસ પ્રોવાઈડ કરવામાં આવે છે. કોઈપણ યુનિટ છે કે કોઈ પણ મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ છે ઇલેક્ટ્રિસિટી વગર કમ્પ્લીટ થઈ શકતી નથી કેમ કે મશીનરી છે એ ઇલેક્ટ્રિસિટી ઉપર ડિપેન્ડ્સ હોય છે. એટલા માટે ચીપ ઇલેક્ટ્રિસિટી સસ્તા ભાવે ઇલેક્ટ્રિસિટી પ્રોવાઈડ કરવામાં આવે છે. એક્સરસાઇઝ રિબેટ એન્ડ ગ્રીન ક્રેડિટ. એક્સરસાઇઝ રિબેટ એટલે આપકારી છૂટ અથવા જકાત આયાત નિકાસ ઉપર એને છૂટ આપવામાં આવે છે. ગ્રીન ક્રેડિટ સારી રીતે અને ગવર્મેન્ટ દ્વારા સબસિડીઝ મળી રહે છે કે જેને ગવર્મેન્ટ સબસિડીઝ ઇઝીલી મળી શકે છે. એટલા માટે ગવર્મેન્ટની પોલિસી છે એ સેકન્ડરી ફેક્ટર્સમાં કોઈપણ નવી તમે ઇન્ડસ્ટ્રીઝને એસ્ટાબ્લિશમેન્ટ કરો છો ત્યારે જરૂરી છે. એના પછીનો ફોર્થ પોઈન્ટ આપ્યો છે અધર ફેસિલિટીઝ. અધર ફેસિલિટીઝમાં છે એની યુનિટ્સ રિક્વાયર various infrastructure facilities like technological advancement, research facility, educational environment of prison for effective labor supply. Thus, availability of such facilities also attract industries.
અધર ફેસિલિટીઝમાં આવે છે, કોઈ પણ યુનિટ્સ હોય છે કે એને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીની જરૂર ઊભી થાય છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીઝમાં તમે જાણો છો બેન્કિંગ, રોડ, ટ્રાન્સપોર્ટેશન, કોમ્યુનિકેશન, વોટર સપ્લાય, ઇલેક્ટ્રિક સપ્લાય, આ બધી શું છે, પાયાની જરૂરિયાત છે. કોઈ પણ બિઝનેસને રન કરવા માટે તમારી પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટી સારા પ્રમાણમાં હોવી જરૂરી છે. ટેકનોલોજીકલ એડવાન્સમેન્ટ, જે નવા ટેકનોલોજીકલ ઇન્સ્ટ્રુમેન્ટ આવે છે, ઇક્વિપમેન્ટ આવે છે, એને ડે ટુ ડે અપડેટ કરવાના હોય છે કે જેને કારણે તમે સારી રીતે મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ કરી શકો છો. ટેકનોલોજીની સાથે કદમથી કદમ મિલાવીને નવી ટેકનોલોજીને તમારે ઇમ્પ્લિમેન્ટ કરવાની હોય છે. રિસર્ચ ફેસિલિટી, રિસર્ચની ફેસિલિટી પણ પ્રોવાઈડ કરવાની હોય છે. સમટાઈમ્સ તમારે માર્કેટ રિસર્ચ કરવું જરૂરી બને છે કે માર્કેટમાં કયા ટાઈપની કોમ્પિટિશન છે, પરફેક્ટ કોમ્પિટિશન છે કે મોનોપોલી છે. એટલા માટે તમારે રિસર્ચ ફેસિલિટી કરવી, રિસર્ચ માટેનો અલગ ડિપાર્ટમેન્ટ R&D, રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટ અલગ ક્રિએટ કરવામાં આવે છે. એજ્યુકેશનલ એન્વાયરમેન્ટ ઓફ પ્રિઝન ફોર ઇફેક્ટિવ લેબર સપ્લાય. ઇફેક્ટિવ લેબર સપ્લાય માટે એજ્યુકેશન એન્વાયરમેન્ટ હોવું જરૂરી છે. બેકવર્ડ એરિયા હોય છે કે જ્યાં તમારે ત્યાં લેબર ફોર્સ વર્ક કરે છે, એમ્પ્લોઈઝ, એના જે ચાઇલ્ડ છે એના એજ્યુકેશન માટે એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન્સ ત્યાં હોવા જરૂરી છે કે જેને હિસાબે એના ચાઇલ્ડ એમ્પ્લોઈઝના, લેબર્સના ચાઇલ્ડ છે કે જેને સારું એવું એજ્યુકેશન મળી રહે. એવી જગ્યાએ તમારે રીઝન, એવી જગ્યાએ પ્લાન્ટનું લોકેશન સિલેક્ટ કરવાનું હોય છે કે તમને લેબર સપ્લાય ઇઝીલી મળી રહે, ટેકનોલોજીકલ એડવાન્સમેન્ટ મળી રહે, રિસર્ચ ફેસિલિટી સારી રીતે થઈ શકે, એજ્યુકેશન સારી રીતે મળી શકે. Thus, availability of such facilities also attract industries. આવી બધી ફેસિલિટી પ્રોવાઈડ કરવાથી ઇન્ડસ્ટ્રીઝને એટ્રેક્ટ થઈ શકે છે. નેક્સ્ટ પોઈન્ટ આવ્યો છે ગુડવિલ બેનિફિટ, ગુડવિલ એન્ડ મોમેન્ટમ બેનિફિટ ઓફ અર્લી સ્ટાર્ટ, પોઈન્ટ નંબર 5. Some industries are connected or located in particular region because some industrialists started their business in those region and succeed very well. અમુક જે ઇન્ડસ્ટ્રીઝ છે એવી જગ્યાએ લોકેટ કરવામાં આવે છે પર્ટિક્યુલર રીઝનમાં કે જેને કારણે ઇન્ડસ્ટ્રીયલિસ્ટ છે કે જેને શરૂઆતના તબક્કામાં તે મોમેન્ટમ ઓફ અર્લી સ્ટાર્ટ એટલે શરૂઆતના તબક્કામાં તે એને સારો એવો બેનિફિટ્સ મળે છે. જો એનું રીઝન પ્રોપર સિલેક્ટ કરેલું હોય, પ્રોપર લોકેશન એને સિલેક્ટ કર્યું હોય છે ત્યારે એન્ડ સક્સેસ વેરી વેલ, અને એને સક્સેસ પણ સારી એવી મળી રહે છે. ફોર એક્ઝામ્પલ, જમશેદપુર ડેવલપ ઇન ટુ અ ઇન્ડસ્ટ્રીયલ સિટી ડ્યુ ટુ અર્લી એસ્ટાબ્લિશમેન્ટ ઓફ આયર્ન એન્ડ સ્ટીલ ઇન્ડસ્ટ્રી બાય ટેક્સાસ. જમશેદપુરનું તમને ખબર છે કે જ્યાં ડેવલપ ઇન્ટુ ઇન્ડસ્ટ્રીયલ સિટી, જમશેદપુરના સિટીમાં સારી એવી આયર્ન અને સ્ટીલની ઇન્ડસ્ટ્રીઝ છે ટાટા, કે જેને જમશેદપુર ડેવલપ ઇન્ટુ અ ઇન્ડસ્ટ્રી સિટી ડ્યુ ટુ અર્લી એસ્ટાબ્લિશમેન્ટ ઓફ આયર્ન એન્ડ સ્ટીલ બાય ટાટા. આયર્ન અને સ્ટીલ માટે જમશેદપુરમાં ટાટા દ્વારા ઇન્ડસ્ટ્રીઝનું એસ્ટાબ્લિશમેન્ટ કરવામાં આવ્યું છે કે જેને શરૂઆતના તબક્કામાં પ્રોપર લોકેશન સિલેક્ટ કર્યું હોવાથી એને ગુડવિલનો સારો એવો બેનિફિટ્સ મળ્યો છે, કે જેની રેપ્યુટેશન ઇમેજ અત્યારે માર્કેટમાં સારી છે તમે જોઈ શકો છો. એના પછી આવ્યો છે પોઈન્ટ નંબર 6, પર્સનલ ફેક્ટર્સ. પર્સનલ ચોઇસ ફોર પર્ટિક્યુલર રીઝન ઇઝ એન ઇમ્પોર્ટન્ટ ફેક્ટર અફેક્ટિંગ લોકેશન. પર્સનલ ચોઇસ, કે તમે કોઈ પણ એન્ટરપ્રેન્યોર છે એની પર્સનલ ચોઇસ પણ હોઈ શકે છે કે અમુક રીઝનમાં એને પોતાની ફેક્ટરી સ્ટાર્ટ કરવી છે, કે જે ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે, કે જે તમારા લોકેશનને અસર કરતું છે. જનરલી પીપલ ચૂઝ ધેર હોમ ટાઉન ફોર એસ્ટાબ્લિશિંગ પ્લાન્ટ સિન્સ ઇટ્સ ધેર પર્સનલ ચોઇસ. ઘણા એવા એન્ટરપ્રેન્યોર્સ હોય છે કે જે એના પોતાના હોમ ટાઉનમાં, કે જ્યાં એ પોતે
રહેતો હોય છે વર્ષોથી, ત્યાં એવી જગ્યાએ પોતાની ઇન્ડસ્ટ્રીઝને એસ્ટાબ્લિશમેન્ટ કરવા માંગે છે. બટ શું બને છે, એવી જગ્યાએ તમે એસ્ટાબ્લિશમેન્ટ કરો છો કે જ્યાં તમને પ્રોપર પ્રમાણમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટી, કસ્ટમર, રો મટીરિયલ, લેબર ફોર્સ, પાવર, ઇલેક્ટ્રિસિટી જ્યાં ઇઝીલી અવેલેબલ થતું નથી જ્યારે તમે હોમ ટાઉન સિલેક્ટ કરો છો ત્યારે. એટલા માટે પર્સનલ ચોઈસ પણ એક એવું ફેક્ટર છે કે જે તમારા લોકેશનને અસર કરે છે. એવી જગ્યાએ તમે ઇન્ડસ્ટ્રીઝ એસ્ટાબ્લિશ કરો છો કે જે તમારું હોમ ટાઉન છે, કે જ્યાંથી તમને ઇઝીલી તમે અવન જવન કરી શકો છો. એટલા માટે પર્સનલ ફેક્ટર પણ ઇમ્પોર્ટન્ટ છે, પર્સનલ ચોઈસ એને અસર કરે છે. એના પછી એ પૂછ્યું નેક્સ્ટ 7 રિજનલ રિલિજિયસ ફેક્ટર્સ. સર્ટેન યુનિટ્સ આર એસ્ટાબ્લિશ ઇન સર્ટેન રિજન ડ્યુ ટુ ધેર હિસ્ટોરિકલ ઇમ્પોર્ટન્સ ઓર રિજનલ ઇમ્પોર્ટન્સ. અમુક એવા યુનિટ્સ છે કે બિઝનેસ છે કે જે હિસ્ટોરિકલ ઇમ્પોર્ટન્સ ધરાવે છે, રિજનલ એની રિલિજિયસ એની માન્યતાઓ સાથે જોડાયેલું છે. ફોર એક્ઝામ્પલ બનારસ, કે જે એની રિલિજિયસ, કે જ્યાં અમુક ધર્મના લોકો સાથે સંકળાયેલું છે એટલા માટે. એના પછી આવે છે મિસલેનિયસ ફેક્ટર્સ. મિસલેનિયસ ફેક્ટર્સ એટલે બીજા એવા અન્ય કયા પરિબળો છે કે જે તમારા પ્લાન્ટ લોકેશનને અસર કરે છે. ઇવન ધ સ્મોલેસ્ટ પ્લાન્ટ ઓર ઇન્ડસ્ટ્રીઝ વુડ રિક્વાયર બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર લાઇક કોટેજ, ઇન્ડસ્ટ્રીઝ, રોડ, ઇલેક્ટ્રિસિટી એન્ડ વુડ કન્સિડર અવેલેબલ ઓફ ડિસ્પોઝલ ઓફ વેસ્ટ ફેસિલિટીઝ, ક્વોલિટી ઓફ વર્ક લાઇફ, અવેબિલિટી ઓફ ફાયર ફાઇટિંગ ફેસિલિટી એક્સેટ્રા. In an area where these resources are easily available, we can see a concentration of many small and large plants. Bija anya paribalo kya chhe ema ai puche, even smallest plant or industry, sau nana nana no laghu udyog hoy athwa industry joy ke jene require basic infrastructure ene pan paya ni zaruriyat hoy chhe, like cottage industries, રોડ કે જેના માટે રોડ, ઇલેક્ટ્રિસિટી, કન્સિડર અવેલેબલ ઓફ ડિસ્પોઝેબલ વેસ્ટ ફેસિલિટી, એના માટે જે ઇન્ડસ્ટ્રીઝનો ડિસ્પોઝેબલ નીકળે છે એની પ્રોપર વેસ્ટની ફેસિલિટી પણ હોવી જરૂરી છે. અવેબિલિટી ઓફ ફાયર ફાઇટિંગ ફેસિલિટી, સમટાઈમ્સ બિઝનેસમાં ફાયર અકર થાય છે એટલા માટે ફાયરની માટે ફાયર ફાઇટિંગ ફેસિલિટી હોવી પણ જરૂરી છે. ઇન ધ એરિયા વેર રિસોર્સિસ આર ઇઝીલી અવેલેબલ, એવો એરિયા તમારે સિલેક્ટ કરવાનો હોય છે કે જ્યાં બધી ફેસિલિટી ઇઝીલી અવેલેબલ થઈ શકે છે. વી કેન સી કોન્સન્ટ્રેશન ઓફ મેની સ્મોલ એન્ડ લાર્જ પ્લાન્ટ. આપણે ઘણા બધા સ્મોલ અને લાર્જ પ્લાન્ટ ઉપર કોન્સન્ટ્રેશન કરીએ છીએ. પ્રાઇમરી ફેક્ટર્સ જોયા, આપણે બીજા જોયા સેકન્ડરી ફેક્ટર્સ. સેકન્ડરી ફેક્ટર્સમાં આપણે જોયું નેચરલ ક્લાઇમેટિક ફેક્ટર્સ, સેકન્ડ પોલિટિકલ ફેક્ટર્સ, થર્ડ ગવર્મેન્ટ સબસિડીઝ, ફોર્થ અધર ફેસિલિટીઝ, ફિફ્થ ગુડવિલ એન્ડ મોમેન્ટમ બેનિફિટ ઓફ અર્લી સ્ટાર્ટ, સિક્સ પર્સનલ ફેક્ટર્સ, સેવન રિજનલ રિલિજિયસ ફેક્ટર્સ, એટ મિસલેનિયસ ફેક્ટર્સ. Thank you very much. Please see full video.